everyone, good morning. Hope you all are fine. I am Kalyani Trivedi, continuing the lecture of UI BCom Sem 5, that is of English subject. We have started the discussion of textbook. એક યુનિટ કમ્પ્લીટ કર્યું હતું, થોડુંક ટિપિકલ, થોડુંક વિચિત્ર. જે પહેલું યુનિટ હતું being persuasive towards culture device, સાંસ્કૃતિક વિભાજનને સમર્થન આપવું. અલગ અલગ કલ્ચરમાં જવા માટે, બિઝનેસ ખોલવા માટે કે બિઝનેસ જોબ કરવી હોય એ ગયા હો તો કઈ રીતે એ લોકો સાથે ડીલિંગ કરવું એના બાબતે એક આર્ટિકલ હતો સ્ટીવ માર્ટિન. અહીંયા છે સ્ટાર્ટ યોર ઓન સ્મોલ બિઝનેસ. તમારો પોતાનો એક બિઝનેસ ખોલવો એના માટે શું જરૂરી છે? એમાં રિસ્ક પણ છે અને ફાયદો પણ છે. તમારા ચોઇસના એરિયામાં કામ કરવાની તમને તક મળે છે, પણ તમારા ખભે જવાબદારી વધી જાય છે. સક્સેસ આવે કે ફેલિયર એની બધું ટ્રસ્ટ તમારા જ ખભે જાય છે કે તમે બિઝનેસમાં સારું કમાવ કે તમારે લોસ છે, એ બંનેનું જે પણ પરિણામ આવે છે એ તમારા ખભે આવે છે. તો આ સ્ટોરી આર્ટિકલમાં, આ યુનિટમાં આપણે આપણો પોતાનો બિઝનેસ કઈ રીતે ખોલવો, એમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે અને ખોલવો કે નહીં એ બધી બાબતો વિશેની માહિતી આ લેસનમાં છે. સ્ટાર્ટ યોર ઓન સ્મોલ બિઝનેસ. તમારો પોતાનો એક બિઝનેસ ખોલવો. કઈ જોબ છોડીને તમારે પોતાનો બિઝનેસ ખોલવો છે એવો વિચાર કરવો, ઘરે બેસીને પૈસા કમાવા. એના માટે તમારી બુદ્ધિમત્તા, ચપળતા, પૈસા અને પરિસ્થિતિ બધું જોવું પડે છે. ક્રિએટિંગ ધ કોન્સેપ્ટ. પહેલાં તો મગજમાં શું કરવાનું, કોન્સેપ્ટ ક્લિયર કરો. કયો બિઝનેસ કરવો છે, એ વસ્તુ ક્યાંથી આવશે, ઓફિસ જોશે કે ભાઈ ઘરે બેઠા એમને ઓનલાઈન થશે, દુકાન લેવી પડશે, જગ્યા જોશે, ઘરમાં ગેરેજમાં ગાર્ડન અલગ ગોડાઉન થઈ જશે, થશે નહીં થાય, એ બધા ક્વેશ્ચન વિચારી અને પછી તમારી જોબ છોડવાનું વિચારજો. અને એના વિશે નોલેજ કેટલું છે, કઈ રીતે પ્લાનિંગ્સ કરશો, મની કેટલા છે, એટલા ઇન્વેસ્ટ કરવા પહેલી વારમાં, એનો લોસ થાય તો પણ બહુ કાંઈ ફેર ના પડે. કેવા પ્રકારનો બિઝનેસ કરવો છે, કોઈ ઇન્ડસ્ટ્રી જેને તમે સંકળાયેલા છો, તમે ઓળખાણ છે, કોઈ તમારી પાસે આઈડિયા ક્લિયર હોવો જોઈએ. મટીરિયલ કેવું જોશે, ટૂલ્સ કયા જોશે, સાધનો કયા જોશે કે જે ક્યાંથી મળી રહેશે ચીપલી, સસ્તામાં. પછી આજુબાજુ નેબરહુડમાં એવો ક્યાંય સેમ બિઝનેસ ઓલરેડી છે નહીં ને, એવા ક્વેશ્ચન તમારી જાતને પૂછો. જે તમારે જે પ્રકારનો બિઝનેસ ખોલવો છે એ પ્રોડક્ટ શું ત્યાં ઓલરેડી વેચાય છે, ત્યાં ઓલરેડી એવી શોપ છે, એવો બિઝનેસ ચાલે છે. શું એરિયા ગેપ છે કે ભાઈ તો ઓલી સોસાયટીમાં ઓલા 10 કિલોમીટર દૂર એક દુકાન છે, આ બાજુ એ કંઈ છે નહીં તો અહીંયા મારી દુકાન ચાલશે. તો અહીંયા મારે આ ખોલવું બરાબર છે, પ્રોપર છે. નેક્સ્ટ યુ હેવ ટુ એક્સેસ ધ પ્રોસ્પેક્ટ ધેટ યોર પોટેન્શિયલ બિઝનેસ હેઝ. પ્રોસ્પેક્ટ તૈયાર કરો, એક બધી વિગતો. વોટ કાઇન્ડ ઓફ માર્કેટ ડઝ ઇટ હેવ એન્ડ કેન યુ મેક મની ડુઈંગ ઇટ. કઈ પ્રકારની માર્કેટ તમને મળી રહેશે, લોકો આવશે ખરીદવા, ગ્રાહકો થશે અને એમાં તમને પૈસા મળશે, તમે પૈસા પ્રોફિટ મેળવી શકશો. ઓનલાઈન હશે કે ઘરે કરવું પડશે, એક ફિઝિકલ વર્ક પ્લેસ એટલે કે એક જગ્યા જોશે, દુકાન જોશે, ઓફિસ જોશે. બધા ક્વેશ્ચન્સ પર તમે એકવાર રિસર્ચ કરો અને
ધ્યાનમાં રાખો આ બધી બાબતો કે શું આ બિઝનેસ ખોલવા જેવો છે, હેલ્પફુલ થશે આ એરિયામાં, આ ચાલશે કે નહીં. Doing your research. શું કહે છે? Some experts think that before setting up a small business, entrepreneurs should simply go for it after they are hit upon an idea. It is smarter to ask friends and family how your idea sounds. ફ્રેન્ડ્સ અને ફેમિલીને પૂછો કે તમારો આઈડિયા છે એમને ગમે છે. પહેલાં તો એ લોકો સ્વીકારે છે, એમને એમ થાય છે કે નાના પર કામ કરવા જેવું છે, આ પ્રોડક્ટ હાલશે, આ બિઝનેસ ચાલશે, આ નવો છે, લોકોની ડિમાન્ડ રહેશે એ એરિયામાં, કરવા જેવું છે, એ લોકો શું એગ્રી થાય છે. અને આવા સ્પેસિફિક ક્વેશ્ચન્સનું ડિસ્કશન કરો. વુડ યુ બાય ધીસ પર્ટિક્યુલર સર્વિસ ઓર પ્રોડક્ટ? તમે એને પૂછો કે હું કદાચ આ બિઝનેસ કરું તો તમે આ પ્રોડક્ટ ખરીદશો, એમાં કામનું શું છે, આ શું એટલું યુઝફુલ થશે, વર્થ એટલે કે કામનું, યુઝફુલ. વોટ વુડ બી ધ મોસ્ટ ઇફેક્ટિવ વે ઓફ માર્કેટિંગ ધીસ આઈડિયા? સારી રીતે આનું માર્કેટિંગ થશે. When you think of anything that could improve the idea, મારી પાસે એવું કાંઈ છે કે જેમાં આઈડિયા ઇમ્પ્રૂવ થઈ શકે? વોટ આર ધ અધર બિઝનેસ? બીજા અહીંયા બિઝનેસ કયા કયા ચાલે છે આ એરિયામાં? ઓર કરન્ટલી ડીલ વિથ ફોર હિઝ સર્વિસ ઓર પ્રોડક્ટ, કે પોતાની પ્રોડક્ટ રિલેટેડ કંઈ છે. પછી છે ઇન કેસ યુ હેવ સ્પાઉસ ઓર ચિલ્ડ્રન એન્ડ ઓર ચિલ્ડ્રન. શું કહે છે? તમારે મેરેજ થઈ ગયા છે, તમારી પત્ની છે, તમારા બાળકો છે, એ લોકોને પૂછો. જોબ છોડતા પહેલાં અને નવું કામ સ્ટાર્ટ કરતાં પહેલાં એમને પૂછો. સિન્સ ધીસ વિલ ઇમ્પેક્ટ ધેર લાઈફ ઓન બોથ ફાઇનાન્શિયલી એન્ડ સાયકોલોજીકલી. ઇમ્પેક્ટ એટલે અસર થવી, આની બંને પર અસર પડે, તમારા પત્ની અને બાળકો પર. જો જોબ છોડશો ત્યારે એક મોટું રિસ્ક છે, તો એમની પર અસર પડશે, તો એ ઇકોનોમિકલી એટલે ફાઇનાન્શિયલી એટલે કે પૈસાની બાબતે અને સાયકોલોજીકલી પણ અસર પડશે. એના મેં ઓપિનિયન ધ્યાનમાં રાખો અને સાંભળવા જરૂરી છે. Once you gather all this feedback, return to the drawing board to test whether your original idea can be modified or improved upon in order to differentiate it from your potential competitors' work. કે છે આટલા બધા ક્વેશ્ચન્સના આન્સર મળી ગયા, બધાના ફીડબેક મળી ગયા, તો હવે એક ડ્રોઈંગ બોર્ડ લઈ અને એમાં ઓરિજિનલ આઈડિયા અને મોડિફાઈડ, ઇમ્પ્રૂવડ કઈ રીતે એના પર કામ થશે એ બધું પોઈન્ટ્સ લખીને ચેક કરો કે તમારી આજની જે હરીફાઈની જે માર્કેટ છે, હરીફાઈ કોમ્પિટિશન્સ, એને તમે એની સાથે કામ કરી શકશો. Keep in mind that you wish to hit the ground running and grab many eyeballs if you possible can while starting. તો સ્ટાર્ટિંગમાં તમે એટલી બધી આઈ કોલિંગ એટલે કે આઈબોલ્સ એટલે ઘણા બધી ગ્રાહકોને એટ્રેક્ટ કરી લો અને તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરી લો. ડેવલપિંગ અ વર્ક સ્પેસ એટલે કે સ્પેસ એટલે કે જગ્યા. Your home is primarily meant to be a residence for your family and yourself, not a sort of meeting place or storehouse for your business and clients. ઘર છે પ્રાઇમરીલી રહેવા માટે છે, તમે તમારા ફેમિલીનું રહેવા માટેનું સ્થાન છે. ત્યાં ઓફિસ, મીટિંગ કે સ્ટોર હાઉસ અને ગોડાઉન નથી બનાવવાનું, બિઝનેસ અને ક્લાયન્ટની મીટિંગ્સ નથી કરવાની. ફોર એક્ઝામ્પલ, that if you enter the manufacturing business, you shared or garage is large enough to support the kind of work you will be doing without leaving your family or vehicles the mercy of inclement weather. શું કહે છે? If you enter the manufacturing business, મેન્યુફેક્ચરિંગ નો જો તમારો બિઝનેસ હશે, your shed or garage is large enough to support the kind of work, તો હશે એનું લાર્જ સપોર્ટ હશે
યુ વિલ બી ડુઈંગ વિદાઉટ લિવિંગ યોર ફેમિલી. તમારા ફેમિલીને નહીં છોડવું પડે. અને વ્હીકલ્સ ધ મર્સી ઓફ ઇન્ક્લિમેન્ટ વેધરની પણ ચિંતા નથી. લાઇકવાઇઝ ઇફ યોર વર્ક ઇઝ કોમ્પ્યુટર બેઝ, તમારું વર્ક કોમ્પ્યુટર બેઝ હશે તો તમારે નેસેસરી ટેકનોલોજી નીડેડ ફોર આઈડિયા ટુ હેવ ફાઇટિંગ ચાન્સ. તમારી ટેકનોલોજી જોશે, કોમ્પ્યુટર જોશે. Dedicated room or space within your home to serve as your office. એ જગ્યા જોશે કાં તમારા રૂમે તમારે ઓફિસ બનાવવી પડશે. ફોર પ્રાઇવસી એન્ડ ટેક્સ પર્પઝ, કઈ રીતે તમે બિઝનેસ ચલાવો છો, ટેક્સ માટે, એ બધા માટે તમારે ઓફિસ જોશે. આઉટસોર્સિંગ પાર્ટનર્સ ઓર એમ્પ્લોઈઝ. હવે પાર્ટનરમાં કરો છો, કોઈ સાથે બિઝનેસમાં જોડાવ છો કે એમ્પ્લોઈઝ રાખો છો, શું છે એ બધું એનું છે. While it is undoubtedly the best feeling to have sole ownership of your company and process that total control over every aspect, lack of funds or insufficient experiences often necessitates having a partner. Undoubtedly the best feeling to have sole ownership of your company and process total control over every aspect, lack of funds or insufficient experience often necessitates having a partner. તમને ગુડ ઇન્ફોર્મેશન ન હોય, સપોર્ટ જોતો હોય તો તમારી કંપનીમાં એક પાર્ટનર હોવો જરૂરી છે. In such cases you should consider someone with expert knowledge of the business being developed. એવા વ્યક્તિ હોવો જોઈએ કે જેને બધી નોલેજ હોય, એક્સપર્ટ હોય બિઝનેસમાં. We will be able to represent the company's interest properly. એને બધે ક્યાં ઇન્વેસ્ટ કરવું, ક્યાં ન કરવું, કઈ રીતે કેટલા પૈસા ક્યાં નાખવા, એ બધી સમજણ હશે તો એ પ્રોપરલી બધું ચલાવી શકશે. Define the responsibility that you and your partners will have before you set up shop in order to minimize possible conflicts arising afterwards. જવાબદારી, કંઈ પણ થાય, પ્રોફિટ થાય કે લોસ થાય, જવાબદારી બંનેની છે. જે છે એ બધા કોઈ પણ પ્રોબ્લેમ્સ આવશે એ સાથે મળીને એનો સામનો કરીશું. Ensure that the company legally cares for all the partners and that required forms are filled with the regulatory authorities. This could entail filling twice and then paying the title changes in the event of new partner joining, but it would be provide protection to both of you in the long run. પાર્ટનરશિપમાં બેનું નામ લીગલી લખાવી લો તો કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો ફેસ કરી શકો. ઓથોરિટીઝમાં પણ ક્યાંય પણ કાંઈ કરવું હોય, નવું ડીલિંગ કરવું હોય, કોઈ સાથે બિઝનેસ પાર્ટનરિંગ કરવું હોય તો બેની ઓથોરિટી હોય, બે પાર્ટનર્સના નામ હોય કંપનીમાં તો એ પ્રિફરેબલ રહે. Take a decision on how soon you need employees, if any. અગર કોઈ જરૂર છે એમ્પ્લોઈઝની. Think about how to make the necessary hirings and the kind of salaries to be paid. કઈ રીતે હાયર કરવા, કઈ રીતે એમને નોકરી પર રાખવા અને શું પેમેન્ટ આપવું, સેલરીઝ. Examine different ways of creating a payroll. Payroll કઈ રીતે આપશો. It is important to consider whether your employees should operate આઉટ ઓફ યોર હોમ ઓર એલ્સવેર. તમારા ઘરે ત્યાં કામ કરશે કે કંઈ બીજે ઓફિસમાં કામ કરશે. એસ્ટિમેટ ધ કાઇન્ડ ઓફ કોસ્ટ યુ વુડ ઇન્ક્યોર ઇફ ધે વર્ક એલ્સવેર. અગર બીજે કરે તો એનો ખર્ચો એ બધું તમે નક્કી કરી લો પહેલેથી. ફાઇન્ડિંગ ફંડિંગ, ફંડ ભેગું કરવું ને, પૈસા વગર તો બિઝનેસ ના થાય. ફાઇનાન્સિંગ ધ બિઝનેસ ઇઝ ધ મોસ્ટ ક્રુશિયલ સ્ટેપ આફ્ટર devising an idea and obtaining the approval of your family. અગર ફેમિલીમાંથી અપ્રુવલ મળી જાય, બિઝનેસ સ્ટાર્ટ કરવો છે તો મોસ્ટ ક્રુશિયલ સૌથી મહત્ત્વનું સ્ટેપ છે કે ભાઈ મની ક્યાંથી આવશે, ફંડ ક્યાંથી આવશે. મોસ્ટ બિઝનેસ કેન નોટ ઓપરેટ વિધાઉટ અ સર્ટેન અમાઉન્ટ ઓફ સ્ટાર્ટઅપ ઇન્કમ. પહેલાં તો ઇન્કમ જોઈ પછી એમાંથી વધતી જાય, પણ પહેલાં તો ઇન્કમ એટલે પૈસા જોશે જ.
while the aim should be to break even after a year. It is important to remember that even successful business can often take a few years to overcome deficit. શું કહે છે? વર્ષ નીકળી જાય, વર્ષ ઉપર પણ થઈ જાય, સારો બિઝનેસ ચાલતા થોડા વર્ષો 1, 2, 3 વર્ષ પણ નીકળી જાય. તો યાદ રાખવાનું છે એ રીતે પૈસા ઇન્વેસ્ટ કરવા કે નફો થાય ન થાય, વધારે પ્રોફિટ મળે ના મળે, તમારે એ રીતે એ બધું સક્સેસફુલ થવા માટે ટાઈમ લાગશે. તમારે એ બધી બાબતો ધ્યાનમાં રાખવી પડશે. To account for this, it would be a good idea to look at several different sources of funds such as a small business loan, your saving, money obtained from alternative investment, family or friends acting as investor. પેલું છે સ્મોલ બિઝનેસ લોન, નાની લોન મળે બિઝનેસ માટે, એમાં જ તમે સ્ટાર્ટઅપ કરો. પછી યોર સેવિંગ્સ, તમારી એટલી બધી સેવિંગ્સ હોય એમાંથી પણ થઈ શકે સ્ટાર્ટઅપ. મની ઓબ્ટેન ફ્રોમ અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ, જ્યાં ક્યાંક ઇન્વેસ્ટ કર્યા હોય એ પૈસા ભર્યા હોય ને આટલા વર્ષ આટલા મળવાના હોય, ડબલ મળવાના હોય, તો એ પૈસામાંથી તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવો છે, ફંડ તો જોશે ને. અને ચોથું છે ફેમિલી ઓર ફ્રેન્ડ્સ એક્ટિંગ એઝ ઇન્વેસ્ટર. ફેમિલી કોઈ ફ્રેન્ડ સપોર્ટ કરતું હોય, ફેમિલીમાંથી કોઈ પૈસા આપતું હોય બિઝનેસ માટે, તો એ ફંડ ક્યાંથી ભેગું કરવું? આ પર્સનલ લોન ટેકન ફ્રોમ ધ બેંક, લોન લેવી, હોમ ઇક્વિટી લોન, credit cards, but only as last resort if nothing else come through. ક્રેડિટ કાર્ડમાંથી પાડીને ક્રેડિટ લઈને મીન્સ કે વ્યાજ. You should source capital that will not damage your security in long run. You should strive to avoid piling up expensive debt on credit cards, which could cost you annual interest of 20% and more. વ્યાજે ઇન્ટરેસ્ટથી ન લેવા, કેમ કે પછી એનો ચૂકવવું તો પડે ને, અને 20%થી વધુ જો એનાથી ઇન્ટરેસ્ટ એટલે કે વ્યાજ ચૂકવવું પડે તો એ વર્ષનું મોંઘું પડે. પૈસા આવે એટલા, આવક કરે તો જાવક વધારે થઈ જાય. Try not borrow against your 401 or the other such plan because it might negatively impact your retirement. આવા બધા પોલિસીસમાં જોડાવવું નહીં. 401K નામની એક પ્લાન છે, એમાં ન જોડાવવું, કેમ કે તમારા રિટાયરમેન્ટ પર અસર કરશે છે, એટલે તમારે પૈસા બચશે નહીં. એટલે અમુક વસ્તુઓમાં જોડાતા પહેલાં બિઝનેસમાં ઘણી બધી બાબતો ધ્યાનમાં રાખવાની છે. ફાઇનલી, બિફોર joining your entrepreneurial ropes, consolidate an emergency fund to fall back upon the initial stages. A new business owner should arrange for a minimum for 3 months living expense, but if you are able to secure more money, it will relieve the stress on you, allowing you to dedicate your earnings energies to your fledgling company. શું કહે છે? તમે આ બિઝનેસમાં છોડાવ, સેટઅપ કરો એ પહેલાં તમારી પાસે ફંડ સ્ટાર્ટિંગમાં, પછી જો બિઝનેસ સ્ટાર્ટ થાય, પૈસા આવે, એને ઘણો ટાઈમ લાગે, તો એ તમારી પાસે કહે છે કે પૈસા ઇનિશિયલ સ્ટેજમાં પૈસા હોવા જોઈએ. A new business owner should arrange for a minimum 3 months. 3 મહિના સુધી તમારું ઘર હાલે એટલા પૈસા તમારા ઘરમાં જ હોવા જોઈએ. 3 મહિના ઘર ચાલે, બિઝનેસમાંથી કાંઈ આવે, આવક થાય ન થાય, કેમ કે સેલરી તો જોબ છોડી હોય એટલે બંધ હોય. 3 મહિના તમારું ઘર સારી રીતે, 3 થી 4 મહિના વધુ હોય તો વધુ સારું. એ પ્રમાણેની આવક તમારા ઘરમાં હોવી જોઈએ. તમારો સ્ટ્રેસ પણ ઓછો કરશે એના લીધે, અને તમને તમારી એનર્જી મળશે કે ભાઈ કંપનીમાં જે બી થાય ભલે 3-4 મહિને આવક આવે પણ મારું ઘર ચાલે છે. કવરિંગ યોર બેઝિસ. હવે શું કરવાનું કહે છે? બેઝિસ કવર કરવા. બિઝનેસ ઓનર્સ નીડ ટુ કન્સિડર ધ ફેટ ઓફ their company in case health or other problems prevent them from running it. Health policies, વીમો. Would someone else be able to take over the business in the event that entrepreneur becomes disabled? ત્યારે એવો અકસ્માત થાય, શું કોઈ બીજો બિઝનેસ સંભાળી શકે એવું છે? Would the business survive in this circumstances? કોઈ પણ મુસીબત આવે ઘરની માથે તમારી પર, તો કોઈ બિઝનેસ ટકાવી રાખશે, ચાલુ રાખશે? Examine these issues in advance and decide if the disability income insurance would
wise or whether a partner could compensate for your absence. આ પેલા ઇશ્યુઝ બધા જાણી લો, ધ્યાનમાં રાખો, એડવાન્સમાં જ બધું ડિસાઇડ કરી લો, અને કે તમારી ડિસેબિલિટી ઇન્કમ ઇન્સ્યોરન્સ જે છે તમને કાયમી ખોટ કાયમી કંઈક થયું, તમારે હેલ્થ બગડી, તો ઇન્સ્યોરન્સ દ્વારા જે કમાણી આવશે પાર્ટનર તમારું બધું તમારી ગેરહાજરીમાં પણ બધું હલાવશે. ફોર્સિંગ ધ ફ્યુચર, શું કહે છે? ફોર્સિંગ ધ ફ્યુચર, ભવિષ્યનો વિચાર. While it's amazing to own a business, પોતાનો બિઝનેસ ખોલવો એક સરસ મજાની વસ્તુ છે. An entrepreneur could eventually desire to retire or shift or other challenges. નોકરી છોડવી, નવી ચેલેન્જો લેવી, બિઝનેસ ખોલવું એટલે એક ચેલેન્જ જ છે, રિસ્ક પણ છે અને ફાયદો પણ, પ્રોફિટ પણ છે. A business plan should therefore be drawn up to define how you may transfer, sell or close your company. કઈ રીતે તમારો પ્લાન છે કે સ્ટાર્ટ કરો છો or close your company. If your enterprise is dependent on the unique context or knowledge that you possess, other parties may not be able to assume your venture. કોન્ટેક્સ અને તમારું નોલેજ છે, તમે એના પર જ ડિપેન્ડન્ટ રહેશો તો ક્યારેય તમે તમારા બીજા પાર્ટી છે તમારી આ નહીં સમજી શકે બાબત. The bottom line, few things are as rewarding as fulfilling as building from scratch and owning your very own home-based business. Bottom line, છેલ્લી લાઈન કઈ છે? However, before you take the plunge, make sure your homework is through. પહેલાં બધું હોમવર્ક કરી લેવાનું કે ભાઈ બધું પ્રોપર છે, કરવા જેવું છે, પૈસા ઇન્વેસ્ટ કરવું, જોબ છૂટશે, બધું ચાલશે, બરાબર હશે. આ બધી બાબતો જે આપણે આખા લેસન દરમિયાન જોઈએ, બધા પોઈન્ટ્સ એક પોઈન્ટ માઇન્યુટલી ડિસ્કસ કરીને, કોઈ સાથે એનું રિવિઝન કરીને, એનું બધું દાખલા ગણીને પહેલાંથી જ અગાઉ બધું ધ્યાનમાં રાખીને પછી સ્ટાર્ટઅપ કરવાનું વિચારવું જોઈએ. Getting a business to run successfully is a challenge. બિઝનેસ ખોલવો અને સારી રીતે ચલાવવો એક ચેલેન્જ છે. બટ વિથ ગુડ પ્લાનિંગ યુ કેન ગીવ ઇટ ચાન્સીસ અ સબસ્ટેન્શિયલ બૂસ્ટ. પણ જો તમારો પ્લાનિંગ હશે સારો એવો અને તો તમે સારી રીતે એને ચલાવી શકશો, આગળ દબાવી શકશો. ચારસો કે રિટાયરમેન્ટ સેવિંગ્સ ઇન્વેસ્ટમેન્ટ પ્લાન ઇન ધ યુનાઇટેડ સ્ટેટ્સમાં 401 વાળો કે પ્લાન છે કે જે તમને રિટાયરમેન્ટ પછી પણ તમને પૈસા મળે. બ્રેક ઇવન, ટુ ઓબ્ટેન ઇનફ મની ફ્રોમ અ બિઝનેસ સો એઝ ટુ રિકવર ધ ઇનિશિયલ એક્સપેન્સ ઓફ સેટિંગ અપ. બિઝનેસમાંથી પૈસા મેળવવા કે જે ઇન્વેસ્ટ કર્યા હોય એ સ્ટાર્ટિંગમાં કામ લાગે. કન્સીવ, ટુ ફોર્મ એન આઈડિયા, એક આઈડિયા મગજમાં ફોર્મ કરવો, બનાવવો, વિચારવો, એને કન્સીવ કહેવામાં આવે છે. એન્ટરપ્રિન્યોર, અ પર્સન હુ સ્ટાર્ટ્સ અ બિઝનેસ, સ્ટાર્ટ કરે એને એન્ટરપ્રિન્યોર કહેવામાં આવે છે, નવું ખોલે છે એને. ફેડ, અ ફેશનેબલ ટ્રેન્ડ હોય એને ફેડ કહેવામાં આવે. હેંગ આઉટ યોર સિંગલ, અ બિગિન બાટ પ્રેક્ટિસિંગ અ ટ્રેડ. બિઝનેસ પ્રેક્ટિસ કરવી એ ટ્રેડને આગળ વધારવું. Hit the ground running, to start something at a fast pace and with a lot of energy. Hit the ground running એટલે કે સ્ટાર્ટિંગથી સરસ મજાની પકડ લેવી અને એનર્જી સાથે કામ સ્ટાર્ટ કરવું. પેરોલ, ધ લિસ્ટ ઓફ એમ્પ્લોઈઝ ઇન કંપની હુ આર પેડ સેલરીઝ જે કરવાની છે, એમ્પ્લોઈઝ જે કામ કરે છે બિઝનેસમાં એને કંપનીમાં એને એની સેલરીઝ એને કહેવાય છે પેરોલ. સ્ટાર્ટઅપ મની એટલે કે ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિક્વાયર્ડ ટુ લોન્ચ અ ન્યૂ બિઝનેસ. નવો બિઝનેસ સ્ટાર્ટ કરવા એનું પહેલું ઇન્વેસ્ટમેન્ટ છે રિક્વાયર છે એને સ્ટાર્ટઅપ મની કહેવામાં આવે છે. કે બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે જે મની જોઈએ છે એને સ્ટાર્ટઅપ મની કહેવામાં આવે છે. ટુ ફોલ બેક ઓન, એન ઓપ્શન દેટ કેન બી એક્સરસાઇઝ ટુ ગેટ આઉટ ઓફ અ ડિફિકલ્ટ સિચ્યુએશન. કઈ રીતે
કોઈ મુસીબત આવશે તો એમાંથી બહાર આવશું, ડિફિકલ્ટ સિચ્યુએશનમાંથી બહાર આવવું, એનું ધ્યાન રાખવું, ફોલ બેક ઓન. પછી છે વાયબલ, કેપેબલ ઓફ વર્કિંગ સક્સેસફુલી, તમારામાં કેપેસિટી છે કે તમે આ કામ બિઝનેસ સારી રીતે કરી શકશો. It is all about today's lecture. We will continue in the next lecture. Thank you for listening. Have a nice day.